આપણા ત્યાં કોઈ પણ બાયર એક ટ્રાન્સપરન્ટ પ્રોપર્ટી પરચેસ પ્રોસેસ કઈ રીતે કરી શકે અને દેટ શુડ બી પ્રોટેક્ટિવ ઓલ્સો, એટલે કે એને એનું પ્રોટેક્શન પણ બાયર પ્રોટેક્શન પણ મળવું જોઈએ. એક જનરલ ફિનોમિના છે, તમને કદાચ ખ્યાલ હોય તો, એનીવેર ઇન ધ વર્લ્ડ યુ ગો એન્ડ બાય સમથિંગ, બાયર્સ બી વેર. કેમ છો અમદાવાદ? હું કલ્પન ઇન્ફ્રા કોર્નરના આ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. આ મંથમાં આપણે રિયલ એસ્ટેટના લીગલ ફ્રેમવર્કને સમજવાના છીએ અને એ સમજવા માટે આપણી સાથે જોડાયા છે એડવોકેટ અવનીશ કોઠારી, જેમની ફર્મ 1966થી આ જ ફિલ્ડમાં કામ કરે છે. આ વિડીયો બનાવવા પાછળનો મારો આશય છે રિયલ એસ્ટેટની અલગ અલગ વાતો તમારી સાથે શેર કરવાનો. એટલે જો તમે હજી સુધી ઇન્ફ્રા કોર્નરની ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ અવર ચેનલ એન્ડ ક્લિક ધ બેલ આઇકન. અવનીશભાઈ, વેલકમ ટુ ઇન્ફ્રા કોર્નર. થેન્ક યુ કલ્પનભાઈ, મને તમે અહીંયા આમંત્રિત કર્યો છે એ બદલ મને ખૂબ ગર્વ છે. તમે વ્યુઅર્સને તમારો એક ઇન્ટ્રોડક્શન અને તમે શું કામ કરો છો એના વિશેની થોડીક માહિતી આપો ને. હું અવનીશ કોઠારી, એમ કોઠારી એડવોકેટ્સમાં પાર્ટનર છું. અમારી પેઢી 1966માં મારા ગ્રાન્ડફાધરે ચાલુ કરેલી. ઓકે. અને અમે લોકો 1966થી લીગલ એડવાઇઝર્સ તરીકેનું કામ કરી રહ્યા છીએ. દર વર્ષે નહીં તો આશરે 800થી 1000 ક્લાયન્ટને અમે કેટર કરતા હશું. અને અમારું મેઇન ફિલ્ડ છે રિયલ એસ્ટેટ લોઝ, એટલે કે જમીન, મિલકત, પ્રોપર્ટી, એના દસ્તાવેજ, ટાઇટલ, બાનાખત એ બધું થતું હોય, અથવા તો હવે જે નવો રેરાનો કાયદો આવ્યો છે તો રેરામાં કોઈ પણ અસિસ્ટન્સ જોઈતું હોય તો ઇન્ડિવિજ્યુઅલ કસ્ટમર્સ, હોમ બાયર્સ, ઓફિસ બાયર્સ, યુનિટ બાયર્સ ઓર બિલ્ડર્સ, અમે બધા જ ક્લાયન્ટને કેટર કરતા હોઈએ છીએ. ઓકે, દેટ્સ ગ્રેટ. રિયલ એસ્ટેટની અંદર રેરા આવવાથી એઝ અ ઇન્ડસ્ટ્રી કોઈ ઇમ્પેક્ટ પડ્યો છે? હા, ચોક્કસ કલ્પનભાઈ. આ રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રી, રેરાના કાયદો આવ્યો 2016-17માં, એ પહેલાં ઘણી અનઓર્ગેનાઇઝડ અને અનસ્ટ્રક્ચરલ મેનરમાં કામ કરતી હતી. એટલે કે કયો પ્રોજેક્ટ સારો, કયો પ્રોજેક્ટ ખરાબ, એનું કોઈ માપદંડ કે ક્ષેત્ર પેલું હતું નહીં. કસ્ટમર માટે રેરાનો કાયદો આવ્યો એ ઓલવેઝ બાયરને પ્રોટેક્શન કરવા માટેનો કાયદો છે એવું આપણે મોટું માનીએ છીએ. પણ ખાલી કસ્ટમર કે બાયરને પ્રોટેક્શન નથી મળતું, એની અંદર રિયલ એસ્ટેટ એજન્ટોને પણ પ્રોટેક્શન મળે છે અને બિલ્ડરોને પણ પ્રોટેક્શન મળે છે. અને બિલ્ડર અને રિયલ એસ્ટેટ એજન્ટો માટે ઓલવેઝ ઇટ ઇઝ એડવાઇઝેબલ કે એ લોકો આ પ્રોજેક્ટ અથવા તો એઝ અ રિયલ એસ્ટેટ એજન્ટ એમને રજિસ્ટ્રેશન રેરા જોડે કરાવડાવી લે. એ કરાયા પછી કસ્ટમર જ્યારે કોઈ પ્રોપર્ટી પરચેસ કરવા જાય છે અને એમનો પ્રોજેક્ટ અને એજન્ટ જેમના મારફત પ્રોપર્ટી લઈ રહ્યા છે, બંને જો રજિસ્ટર્ડ હોય ને, તો એઝ અ કસ્ટમર આપણને વધારે કોન્ફિડન્સ મળે છે. એઝ અ કસ્ટમર આપણે એના પર વધારે રિલાય કરી શકીએ છીએ અને એ આખી પ્રોસેસ વધારે ટ્રસ્ટવર્ધી બની શકે છે. એટલે ઇટ ઇઝ નોટ જસ્ટ કે પહેલાં બધું સ્ટ્રીમલાઇન હતું, ઘણું બધું ઓર્ગેનાઇઝડ હતું, પણ રેરાના કાયદા આવવાથી ઘણું બધું વધારે સ્ટ્રીમલાઇન, વધારે ઓર્ગેનાઇઝડ થઈ ગયું છે. અને એ ઓર્ગેનાઇઝડ સેક્ટરમાં કામ કરવા માટે બધા જ લોકોને ઘણી મજા આવે છે. એક નવી પ્રોપર્ટી ખરીદવી હોય, ક્યાં તો એક પ્રોપર્ટી ખરીદવી હોય, એ પહેલાં કયા લીગલ ડોક્યુમેન્ટેશન્સ છે કે અગ્રીમેન્ટ્સ છે જેનું ધ્યાન રાખવું જોઈએ? એઝ અ કસ્ટમર જો વાત કરીએ તો એક તો પ્રોપર્ટીના ટાઇટલ્સ વેરીફાઈ કરવા બહુ જ જરૂરી છે. આ પ્રોપર્ટી ઉપર કોઈ લોન કે મોર્ગેજ કે કશું નથી, એ તમારે વકીલ મિત્ર થ્રુ અથવા તો નિષ્ણાત થ્રુ ચેક કરાવડાવવું જોઈએ. પ્રોપર્ટીની સર્ચ લેવી બહુ જ જરૂરી છે. રિસેલવાળી પ્રોપર્ટી લઈ રહ્યા હો તો છાપામાં એડ આપવી અને જાહેર નોટિસ જે કહીએ છીએ એ આપવી જરૂરી છે. એમાં કોઈના વાંધા આવવાના હોય પ્રોપર્ટી ઉપર, કે પ્રોપર્ટી ઉપર ડબલ ટ્રાન્ઝેક્શન થઈ ગયા હોય, તો એ થઈ ગયા હોય તો એના ખુલાસા થઈ જાય, તો એના માટે થઈને એ વસ્તુ જરૂરી છે. અધર દેન દેટ, તમે ટાઇટલ વેરિફિકેશન પ્રોસેસની અંદર 7/12નો ઉતારો છે, ગામ નમૂના નંબર 6 નંબરના પત્રક છે, 8A છે, આ બધા રેવન્યુના ડોક્યુમેન્ટ્સ છે, એ બધા તમે વેરીફાઈ કરાવડાવી શકો છો તમારા વકીલ મિત્ર મારફતે. બાંધકામવાળી પ્રોપર્ટી હોય તો એના અંદર પ્લાન પાસિંગ થયા છે, રજા ચિઠ્ઠી મળી છે, અને એના બાંધકામ પૂરા થયા પછી બીયુ પરમિશન મળી છે કે નથી મળી, આ બધી વસ્તુઓ છે એ તમે વેરીફાઈ કરાવડાવી શકો છો. ફ્રેશ પ્રોપર્ટી, ફ્રેશ અલોટમેન્ટ લઈ રહ્યા છો, રેરા રજિસ્ટર્ડ પ્રોજેક્ટ છે કે નહીં, એ બધી વસ્તુઓ તમારે ચેક કરવી જોઈએ. પ્રોજેક્ટ રેરામાં રજિસ્ટર થયો હોય
તો કાર્પેટ એરિયા શું મળી રહ્યો છે, તમે બિલ્ડર જોડે જે ભાવ નક્કી કર્યો છે એ ભાવ પ્રમાણે આજુબાજુની લોકાલિટીમાં એ રેટ ચાલી રહ્યો છે નથી ચાલી રહ્યો, અથવા તો તમને શું એમ્યુનિટીઝ બિલ્ડર છે બ્રોશરમાં બતાવે છે અને શું એમ્યુનિટીઝ આગળ જતાં પ્રોવાઈડ કરે છે, અથવા તો જ્યારે સ્કીમ આખું બીયુ પરમિશન આવી ગયા પછી જ્યારે પ્રોજેક્ટનું હેન્ડઓવર થતું હોય છે બધા જ કસ્ટમરો અથવા તો એમનું સોસાયટી અથવા તો એસોસિએશનને, ત્યારે બ્રોશરની અંદર અને એકચ્યુઅલ હેન્ડઓવર વખતે શું તફાવત છે, આ બધી વસ્તુઓ તમે વેરીફાઈ કરી શકો છો. અને ખાસ કરીને ઉત્તરોત્તરના દસ્તાવેજો જમીનના હોય તો એ ચેક કરવા બહુ જ જરૂરી છે કે કોઈ જૂના ખેડૂતોનો આના ઉપર દાવો ચાલે છે નથી ચાલતો. આ બધી વસ્તુઓ એટલે લેન્ડનું પણ બધું ક્લિયરન્સ ચેક કરવું જોઈએ. આઈડિયલ કેસ સિનારીઓની અંદર જો તમે બેંકમાંથી લોન લેતા હો તો ઘણી બેંકો છે એ 13 વર્ષની સર્ચ લેતી હોય છે, ઘણી બેંકો 15 વર્ષની સર્ચ લે છે અને ઘણી બેંક છે 30 વર્ષની સર્ચ લે છે. 30 વર્ષની સર્ચ અને ટાઇટલ રિપોર્ટ જો કરાવો તો એની અંદર જમીનનું ટાઇટલ વેરિફિકેશન પણ આવી જતું હોય છે. એટલે ફ્યુચરમાં કોઈ વાંધા દાવાદુવી થવાના કે એવી કોઈ પોસિબિલિટીઝ હોય આ મિલકત ઉપર કોઈનો હક ઊભો થવાનો એ બધું સોર્ટ આઉટ જનરલી થઈ જતું હોય છે. એ ટાઇટલ ક્લિયરન્સ લીધા પછી એનું બાનાખત કરવું જોઈએ, બાનાખત કર્યા પછી એની પેમેન્ટ ટર્મ્સ હોય એ પ્રમાણે પેમેન્ટ થવું જોઈએ અને ત્યારબાદ એનો વેચાણ દસ્તાવેજ થવો જોઈએ. વેચાણ દસ્તાવેજ થયા પછી તમને એનું પોઝેશન મળવું જોઈએ. સો બેઝિકલી આ બધા ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ્સ છે જે ટાઇટલ જે પ્રોપર્ટી પરચેઝની પ્રોસેસમાં કામ આવતા હોય છે. તમે જે આ પ્રોસેસ વિશે વાત કરી તો એકચ્યુઅલ પ્રોસેસ શું હોય છે? કોઈ પણ પ્રોપર્ટી ખરીદવી હોય તો આનો એક પ્રોસેસનો ફ્લો શું હોય છે? તમે પ્રોપર્ટી આઈડેન્ટિફાઈ કરો છો કે મને આ પ્રોપર્ટી ગમે છે ને હવે હું આ લેવા માગું છું, તો એની ટાઇટલ ક્લિયરન્સ પ્રોસેસ હોય. ટાઇટલની અંદર તમારે છાપામાં જાહેરાત આપવી અને જાહેર નોટિસ આપવી જોઈએ. કોઈના વાંધા દાવાદુવી હોય તો એ ત્યારે ખ્યાલ આવી જાય. એના પછી ટાઇટલ ક્લિયર આવે છે તો તમે તરત જ એનું બાનાખત કરી શકો છો અગર તમારી પેમેન્ટ ટર્મ સારી એવી લાંબી હોય છે તો. અને બાનાખત કર્યા પછી તમે એનું રેગ્યુલર જે પેમેન્ટ ટર્મ્સ હોય એ પ્રમાણે પેમેન્ટ કર્યા પછી દસ્તાવેજ કરી શકો છો અને દસ્તાવેજ કર્યા પછી તમે પ્રોપર્ટીનું પોઝેશન લઈ શકો છો એઝ અ બાયર. ઓકે. અને આ આખી પ્રોસેસ કરવા માટે કોઈ વકીલની હેલ્પ લેવી જોઈએ કે એઝ અ ઇન્ડિવિજ્યુઅલ પર્સન પણ કરી શકે? ના, તમારે છાપામાં ટાઇટલ એડ આપવી હોય તો એના માટે વકીલ નિષ્ણાંતની મદદ લેવી જોઈએ અને એ વકીલ છે એ તમારા પ્રોપર્ટીના પેપર્સ પ્રોપરલી ચેક કરી શકે છે. ટેકનિકલ ટર્મ્સમાં પણ એનું ટાઇટલ વેરીફાઈ કરી શકે છે. એટલે ખાલી જે એડ આપવાવાળો સીન રહે તો તમે સેકન્ડ હેન્ડ પ્રોપર્ટી જ્યારે લો છો એટલે જૂની પ્રોપર્ટી જ્યારે પણ પરચેસ કરો છો ત્યારે જ આવે છે? રીસેલમાં બી કરતા હોય છે ઘણા કસ્ટમર અથવા તો ઇન્વેસ્ટર્સ એવા બી હોય છે કે જે બહુ મોટી પ્રોપર્ટી લઈ રહ્યા છે, બહુ વધારે મોટી ટિકિટ સાઇઝનું ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે, તો ત્યારે પણ એ લોકો ફ્રેશ અલોટમેન્ટવાળી પ્રોપર્ટી માટે પણ આ સેમ પ્રોસેસ ફોલો કરતા હોય છે. ઓકે. એટલે વેધર ઇટ ઇઝ અ રીસેલ ઓર અ ફ્રેશ પ્રોપર્ટી તો પણ બંનેમાં એ લોકો આ પ્રોસેસ ફોલો કરે છે? છાપામાં એડ આપવાની અને ટાઇટલ મોટા ભાગમાં રીસેલમાં ચાલતું હોય છે, પેપરમાં એડ આપવાનું ને એ બધું. પણ ફ્રેશ પ્રોપર્ટીની અંદર મોટી ટિકિટ સાઇઝવાળા ટ્રાન્ઝેક્શનમાં પણ લોકો પ્રિફર કરતા હોય છે કે હું ફ્રેશ અલોટમેન્ટવાળી પ્રોપર્ટી લઉં તો આ પ્રોસેસ બધી ટાઇટલની પણ વેરીફાઈ કરવી જોઈએ. તમારા પ્રોપર્ટીના ટાઇટલ નહીં પણ ખાલી તમે એના સિવાય આગળ જમીનના ટાઇટલ છે એ બધું જ તમે વેરીફાઈ કરાવડાવો અને 30 વર્ષ સુધી સર્ચ કરવી જોઈએ. અને ફોર ધેટ વી નીડ હેલ્પ ફ્રોમ એડવોકેટ? ફોર શ્યોર, તમારે એ બધી વસ્તુઓ માટે એક એડવોકેટની હેલ્પ જોઈએ જ. કોઈ પણ નવી પ્રોપર્ટી આપણે ખરીદીએ તો એની રજિસ્ટ્રેશન પ્રોસેસ શું હોય છે અને એમાં કયા કયા લીગલ ડોક્યુમેન્ટ્સ રિક્વાયર્ડ હોય છે? એટલે કોઈ પણ પ્રોપર્ટી પરચેસ કરો ત્યારે તમે બિલ્ડરને અથવા તો જે વેચનાર પાર્ટી છે અથવા તો તમારા એડવોકેટને તમે પાન કાર્ડ અને આધાર કાર્ડ નંબર પરચેઝરના સાચા આપો એ બહુ અગત્યનું છે. ઓકે. એની અંદર જો ભૂલ રહી જાય છે તો ભવિષ્યમાં એ તમને ઇન્કમ ટેક્સના પોઈન્ટ ઓફ વ્યૂથી કદાચ થોડી ડિફિકલ્ટી થાય એ કરેક્શન કરાવવા માટેનું ને એ બધું. એ કર્યા પછી તમારે પ્રોપર્ટીની જંત્રી વેલ્યુ છે એ એક્ઝેક્ટ તમે એ રકમનો દસ્તાવેજ કરો છો તો એના ઉપર 4.9% સ્ટેમ્પ ડ્યુટી ભરવાપાત્ર થાય છે અને 1% રજિસ્ટ્રેશન ફી ભરવાપાત્ર થાય છે. કદાચ તમે પ્રોપર્ટી છે એ ખાલી ને ખાલી ફિમેલ્સના નામથી લો છો એટલે કે મહિલાઓના નામથી દસ્તાવેજ કરાવો છો તો 1% રજિસ્ટ્રેશન ફી તમારી બચી જાય છે. આ બે વસ્તુ ભર્યા પછી કદાચ તમે પહેલાં પ્રોપર્ટીના પરચેસ સ્ટેજની અંદર બાનાખતનું સ્ટેજ આવે છે તો એવા જ લોકોના નામથી તમે બાનાખત કરો કે જેના નામથી તમારે એન્ડમાં છેલ્લે દસ્તાવેજ કરવાનો થાય છે. બાનાખત તમે કલ્પનભાઈના નામનો કરો અને દસ્તાવેજ અવનીશભાઈના નામનો કરો એઝ અ ફેમિલી મેમ્બર તો એ વસ્તુ હું એડવાઇઝ નથી કરી રહ્યો.
ઓકે. બાનાખત કર્યા પછી તમારી પેમેન્ટ ટર્મ્સ પત્યા પછી દસ્તાવેજનું જ્યારે સ્ટેજ આવે છે ત્યારે દસ્તાવેજની નોંધણી વખતે તમારે હવે ગરવી કરીને એક વેબસાઇટ ગવર્મેન્ટ ઓફ ગુજરાતની છે જેના ઉપર ઓનલાઈન સ્ટેમ્પ ડ્યુટી ઓનલાઈન રજિસ્ટ્રેશન ફી ભરી અને અપોઇન્ટમેન્ટ બુક કરવાની હોય છે. જે તારીખની તમને અપોઇન્ટમેન્ટ બુક કરેલી હોય છે અથવા અપોઇન્ટમેન્ટ બુક થઈ હોય એ તારીખે તમારે એઝ અ પરચેઝર ત્યાં રૂબરૂ જવાની જરૂર નથી, પણ તમે બિલ્ડરની ઓફિસે અથવા તો તમે વેચનારની ઓફિસે બેસી તમારા વકીલની ઓફિસે બેસી અને તમે દસ્તાવેજમાં સહી સિક્કા કરી દસ્તાવેજ એમને હેન્ડઓવર કરી દો એટલે માત્ર ને માત્ર વેચનાર પાર્ટીએ ત્યાં જઈ અને દસ્તાવેજની નોંધણી કરાવી શકે છે. એટલે પરચેઝરે જવાની જરૂર નથી. એટલે પરચેઝરે જવાની જરૂર નથી. પરચેઝરે ડોક્યુમેન્ટની અંદર માત્ર ને માત્ર ખાલી સહી સિક્કા અને અંગૂઠા કરે એટલે એ સફિશિયન્ટ છે. ખાલી વેચનાર જઈ અને નોંધણી કરાવી શકે છે. છતાં પણ કોઈ પરચેઝર છે કે એમનો એવો આગ્રહ છે કે મારે નોંધણી કરાવવા જવું છે તો એ લોકો ત્યાં જઈ અને પોતાના ફોટા અંગૂઠા પણ પડાવી શકે છે. પણ પરચેઝર માટે નોંધણીની પ્રોસેસ છે એ ઓપ્શનલ રાખવામાં આવેલી છે ગવર્મેન્ટ દ્વારા. ઓકે. સો બોથ આર ફાઇન ઓર સમથિંગ ઇઝ એડવાઇઝેબલ કે ત્યાં જઈને કરવું એડવાઇઝેબલ છે શું ખરું? જો તમારે વેચનાર જોડે અંગત સંબંધો હોય ઓળખીતામાં કરતા હો તો ઇટ ઇઝ એડવાઇઝેબલ કે તમે દસ્તાવેજ ઓફિસે ના જાઓ અને ખાલી દસ્તાવેજમાં સહી સિક્કા કરીને આપી દો. એમની રીતે નોંધણી કરાવીને તમને દસ્તાવેજ પરત કરી આપશે. અને કદાચ તમારો આગ્રહ એવો છે એઝ અ કસ્ટમર ઓર એઝ અ પરચેઝર કે ના મારે નોંધણીની પ્રક્રિયા શું છે જોવી છે અને એમાં મારે ઇન્વોલ્વ થવું છે તો ચોક્કસ તમારે દસ્તાવેજ ઓફિસ જઈને ત્યાં સહી સિક્કા કરવા જોઈએ. ઓકે. આપણા ત્યાં કોઈ પણ બાયર એક ટ્રાન્સપરન્ટ પ્રોપર્ટી પરચેસ પ્રોસેસ કઈ રીતે કરી શકે અને દેટ શુડ બી પ્રોટેક્ટિવ ઓલ્સો, એટલે કે એને એનું પ્રોટેક્શન પણ બાયર પ્રોટેક્શન પણ મળવું જોઈએ. એક જનરલ ફિનોમિના છે, તમને કદાચ ખ્યાલ હોય તો ઇન એનીવેર ઇન ધ વર્લ્ડ યુ ગો એન્ડ બાય સમથિંગ બાયર્સ બી વેર એવું એક ફિનોમિના છે. એ ફિનોમિના પ્રોપર્ટી પરચેસ કરવામાં પણ લાગુ પડે છે. મેં અગાઉ ટાઇટલ વેરિફિકેશનવાળી પ્રોસેસની વાત કરી. એ ટાઇટલ વેરિફિકેશનવાળી પ્રોસેસ જો તમે થરોલી કરેલી હશે અને વકીલ નિષ્ણાંત મારફત કરાવેલી હશે તો ભાગ્યે જ કદાચ કોઈ એવા સંજોગો ઊભા થાય કે ભવિષ્યમાં પ્રોપર્ટી પરચેસ કર્યા પછી કોઈ પણ બાયરને કોઈ ડિફિકલ્ટી ફેસ કરવાનો વારો આવે. એટલે એ પ્રોસેસ પ્રોપરલી અને ડ્યુલી ફોલો કરવામાં આવેલી હશે તો જનરલી કોઈ એવા બીજા કોઈ સિનારીઓ ઊભા નથી થતા હોતા કે બાયર્સના રાઇટ્સ છે એ અનપ્રોટેક્ટેડ રહેતા હોય છે. તો આ હતી રિયલ એસ્ટેટના લીગલ ફ્રેમવર્ક વિશેની થોડીક વાતો. જો તમને આ ટૉપિક વિશે કોઈ પણ સવાલ હોય તો મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તો ચાલો હવે હું જાઉં છું. ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવી વાત સાથે. ત્યાં સુધી સ્ટે હેપી, સ્ટે હેલ્ધી. આવજો.